દુનિયા તો ખાલી બદનામી ના નામને દુનિયા ખાલી તું ના હોય તો મારી આ ઘઉં સંભાળવા આવે તો પણ ઘઉં તો હારા ઘઉં વધારે પણ હારા મારા થાય પત્તા બોલી પર ઘઉં થાય અરે તો રાયડો જે ધોળું આવ્યું વગે એટલે થા તો ખરું જ લાવ રાગ રાગ ગોમ હમો તો ઓહો ચીકુ તો આયા હેલ્યા ગોવિંદજી ચીકુડીથી નવો ને તો ચીકુ લઈ તું પેલા મારા કરથનિયા માટે કાચો હશે ને તો એ તો દૂધમાં ચોપડી ને ખાવા પાછું એનું ભલું પૂછાયો ચીકુડીએ મારી બેટી જબ્બર ચીકુ આવ્યો તો તો ઘણો થઈ જાય મારે મારો શું ભયથી તો ઘણા ચીકુ દેખાતો તો ઉપર ચડે એટલે ચીકુ અધર ચડી ગયો હું મારા મોરી મારે તો વળી ઊંચું જવું પડશે આ તો બીજા દાડો ચડવું પડશે આખું કર્યું છે મને લાગે ચીકુ એ ને ચંદ્રમા જેવી જ છે હાલ પકડી લો એમાં અધર હેડી જાય છે ઘણું આગળ જતું રહ્યું આટલો રેવા જે મન તો વાદરા તો લોહી પી જાય આ ઘેર ખાવાય ના રે આમો રીતે સાદું ને સાદું કરીને આ ક્ષેત્રમાં જ કદાચ ચીકુ બધા હગાવાલા ને ચીકુ હાલવા અલ્યા તારી કોઈક ચીકુડી હલા મને 100% વાદરા આવી ગયા હેડો નાક બધા જેવરી નાખશે શાક વાદરો દેખાતું નતા ને ચીકુડી જો આ રહીને લાવે અલ્યા તારી આ તો મોટો બુઢિયો ચડી ગયો શું છે ભાઈ આ તો શું નેતા ઉતરો ચીકુડી પર કરો ચીકુડી ઉપર તોટી ગયો પણ એ શું ખાવા ચડ્યા હતા આ કરસન્યા માટે બે ચીકુ લીધો ને ચીકુમાંથી દૂધ નીકળ્યું ગયું તે તોડે એમની મત તોટી જાય છે બીજું ડાળું પકડાતું નહીં મારાય તો એટલે આ ચીકુડી પાણી રેડવા તમે પાણી તો ન્યાક હેડે એટલે પીધે જાય હે જો અમારા છોકરાજી ચીકુ ખાતો ને ચીકુ ખાવા આવ્યો છોકરો બદલે નેતા ઉતરો આ ઉતરીએ હેડો પૈસા કાશા કન ચડી જવાનું મારો રેવા જો કે તમે ભય તો કોઈ નહીં હું કોઈ ઓદરો તો ડાયરેક્ટ કૂદીને આવું રો ઓદરા કરતી હટા હે ટોચમાં ચડી ગયા ને તો આટલા લપતણિયું ઝાડ આવે તે ભય હમણાં આવજો હમણાં કોના પૂછીને ચડી ગયા હતા ચીકુડી પર આ તો ઓથીને જાતો તો કે એટલે આ ચીકુ તો મારા હાથમાંથી પેલા વસોડ ચીકુ મૂકો તમે વસોડો તો ખરા હું ના વસોડું ચોટી ગયો એ દૂધનો એટલે તમે ધોકું આગળ પેલા ચીકુ તો છોડો બકા ફીટ થઈ ગયો એ દૂધો આ ચોટી ગયો દૂધ વાળો એમ નકા હું વધારે ન તોડો તારનો 2 ફીટ થઈ ગયો જુઓ આયા ચીકુ ખાવા આ ચીકુ હું ખાય મને ચીકુ ખાવા તો તમે જે મારા ઓદરો કાઢવા આવ્યા તમે ચીકુડી પર ચડ્યા કેમ આ કીધું 2 ચીકુ લેતો તો કરસન્યા માટે પણ હું લઉં આ તો જો કે આ ચોટી ગયો ત્રીજું તો તૂટતું જ નતું મારું તમે મારતા ને તમારા કરસન્યા હા મરતો હડો થઈ અવાજો કા હડો તમે રે ગોવિંદજી આવખે આવી રીતના મત કરો થોડા માણસા એડવાન્સ કર સાથે ગમે તે ખાય આવતું જાતું આ રાતના ચકલો ચીકલા ખાય તો છે ને ચકલો ખાય તો ચાલશે પણ તું ન ખાવ તું લ્યો આમાં માણસો ઉપર જ ઘેર છે તમારી માણસો પર ને તારા ઉપર જ હારો આ ચીકુ તમને ભારે પડી જાય હો ગોવિંદજી હા હો પડતો તો તાર હેડો એ હારો હેડો આયા અમન ધમકીઓ હાલવા ભારે પડી જાય હો ભારે પડે તો જોવું હોય મારે હાલ ઘેર જાવું ને પેલો હસુડો કહી ગયો ને કે હું આ ચીકુ ભારે પડશે મને લાગે આ ના હોળી નાખશે તો કોઈ નક્કી ન કરે વળતો પાછો આવે હું બેહું થોડી વાર વાટ જોઉં આવે છે શું કરે મફત તો ચીકુ ખાવા બાપડા છે બજારમાં લઈને જતા તો પૈસા થાય જો કે આ નવા ચીકુડી વાય એ ગોવિંદજી પણ ગોવિંદજીને ખબર નહીં હોય એવી સુભાઈ છોકરાને મજૂરી આલી ને બધો ચીકુ રાત દાડા વેણાઈને ખાવી એવા એને ખબર નહીં હોય હું સમજતા છીએ મને આ 2 ચીકુ પડાવી લીધો મારા કરસન્યા નેહાકા લાગશે તને તો નેહાકા હોય હાલ જવું છોકરાને મજૂરી બોલાવીને ભલે 10 રૂપિયા આલો આપણે બધો ચીકુ વેણાઈને ખવડાવું હું સમજતા યાર 3 પૈસાના ગોવિંદજી કરી દે જો કે લગાડી શરમ ના આવી મારા કરસન્યા ને હું ન જોયું ને
અરે ગોવિંદજી કેવું કર્યું બે ચીકુ માટે સાલું શરમ ના આવી ને શરમ મારા છોકરાના નિહાકા લાગશે એમ તો લાય આ તો કરશનને રમતા હોય ને તો એને કહું આખી શેના ઉપર ચડાવી દઉં હું સમજી અલ્યા કરશન તું હું હોય દેખાડ્યો ફોડો ના છોકરો કે ને બદામ ખાતો તો હું બદામ ખાધો તને વળી ક્યાં દાડા બુદ્ધિ આવી હે બુદ્ધિ ના આવે પણ શક્તિ આવે એના શક્તિ આવે એમ? તું એક કામ કરે હવે આ બધા મજૂરી જે તા ને હું આજ દમ ઘેર દાન કટ્ટુ લેતા અને પેલા ગોવિંદજી ચીકુડી આખી વેડી ને ખાબી યાર હા તું કટ્ટુ લેતા આવજે ફટાફટ દોડ હું લેતા છોકરો તમારી જે મજૂરી થાય ને હું આલી જોઈ પણ હા ને આખી ચીકુડી વેડી ને ખાબી ગોવિંદજી વાળી વાળું ઝપાટા આવજે પાછો કઠલા કાસન્ય તમારાથી મોટો છે તમને છોકરો મારતો જ નહીં ને મારે જ મને કહી દેવાનું પાછું હું એક જ દાડા ઘોઘડો દબાઈને મારી નાખું કરશે એમ તો ઓવે અને એક જ ચો મરી ગયા કે કેટલા રે હેડ કે ભાઈ હેડ લે હેડ અમારા હાથી હું ચીકુડી વતાડતો એ બધા હેડો ફટાફટ સર આખું કટ્ટું ભરીને ચીકુડીમાંથી એક જ ચીકુ ના રહેવું જોઈએ પણ આપણે હું ભૂખ માર્યો આવે તી અને ચીકોડી વેડવા દાવ એ નહીં વેડી નોક અરે હું આવતો તો તારા માટે બે ચીકુ લાવતો તો ને તે એક કાળ મુઢા ગોવિંદજીએ ફટાફટ બે હાથમાંથી ચીકુ હતો ને એ લઈ લીધો બોલો એનો જીવ કેટલો કાઠો મૂકી તો મારા કરસન્યો રાજી થાય એમ કરીને હું તો લાવતો હતો તમને ખબર તો હોય કે માણસ કેવો હોય માણસ કેવો હે અશુભાને નહીં ઓળખતો હોય ચીકુ રહી તો બાળખીને પછા કજ્યા કરશે કે એક જ ચીકુ ન રાખું હું જો તમે હેડો મારા હાથી ખાલી એ તો માણસ કેવો ખબર તમને 3 વાગવા ત્યાં હવે મન ના લાગતું કે થોડો પાછો આવે આવ્યો જ ને એના ટોટિયા જ ભાજી નાખો બે મફત ચીકુ ખાવા વળી ચડી ગયા છે અધર હવે ઘેર જવા દઈએ પછી મોડા ઓટો મારું કરશાન મને જોવા દેજે ગોવિંદજી દેખો જતા રહ્યા એક જ ચીકુ ના રહું જોવો પાછું શું કીધું અને કમ્પ્લેટ બધો બટી લેજો જાણો ને મોટો પકાવવાનું તો હું ડુંગળીયામાં પકવી નો ખોઈ ચિંતા છોડી દેજો તમે પણ આપણે વેડીએ આખી કેટલી મજૂરી પક્ષી ના કરતા વસોડીને લઈ જાય આખથી અલ્યા હોય જીસીબી આવે એવું નહીં ને કે હું વખોડીને ટ્રેક્ટરમાં ભરીને મારે ઘેર ના લઈ જાઉં ઠેકોણ હેઠ પછી હું કરવા વેડવા આવ્યો તો આમ જીસીબી હલાવત તો બધો ચીકુ તો પડી તો મજૂરી કરવી પડો ના આમ તમારે એકલો ઘર હું ના ઘરમાં તો અહીં પણ વગણામાં વાવો જ બીજો ચો વાવો તો આપણે વાત કરી પણ હોય રસ્તો નહીં જીસીબી હેડ હોય પણ આ તો તમે કેવું કીધું કે મારા ઘેર લઈ જાવ કે હું ના ઘરમાં તમે એકલા હજી તો હું જીવું હું હક મારો ચાલે ઓવા તને ખબર નહીં તાર તો ખાલી નોમનું જ ઘર કેવરા એક દાડો ઈટો પાડીને ચડીને કરજે ખબર પડે તને ઓવે ચમ કરીને ઘર થોય લે હાડો તમે વાતો કર્યા હણા સોના મના તમે રે કટ્ટુ લઈને બધા ચડી જાઓ હું ગોવિંદજી ની ખબર રાખું ને ભોય બધી રીતે નજર રાખું કટ્ટુ ઉપર બધી કમ્પ્લેટ ભરી અને પછી મને કહેજો મને આવજો એટલે હું લઈ નેચું હો ફટાફટ ચડી જાઓ બધા જોઈને પાછો વાગે ને અને હુકા ડાળા ઉપર પગ ના આવે પાછો નકર તમારા માસીએ તો મને ઓળખીએ કાક મારો ભણ્યો હતો શું કીધું પત્તો તોડી દાવો પત્તો તો નહીં તોડવો પણ જુદા જુદા ડાળા જતા રહો બધા અને પછી ચીકી ઠકોણે ભેળો કરજો પાછા કટ્ટામાં ઉપર રહી લ્યો અમાર બધે બધા ફટાફટ નકા દૂધના સોટા પડશે ને તો ડાઘ પડી જાય લુગડોમાં પણ પેલા ગોવિંદજીની જિંદગીમાં તો હું જરૂર ડાઘ પડે ચીકુડીનો ભરાય રહે એટલે મને કહો તમે તારી શિક્ષણથી હું ખબર રાખું જ છું હોય એ હા જો કે આ ગોવિંદજી આ બે ચીકુનું એનો પરિણામ કેટલા મળશે ને હું એને કઈ તો હેડે તો લે આ ચીકુ તને ભારે પડશે ઓવે હવે તું તારી ડોશીએ ગોવિંદજી આ ચીકુ નહીં ખાઈ કે ઓવે તારી હોદવેણે કોઈ નહીં ખાઈ કે આ તો મારા વાહનો છોકરો ને મુખ હોય ખબર રાખો મારા કરસન્યો ખા હું સમજતા હશે ગોવિંદજી એના મનમાં નવરું શાપ કરી દો જો લે છોકરો શાપ એક જ ચિકન બેટડું ન રહું જોવે હા બધા વેણી લાવી રહ્યો બધા વેણી લે તમને ચીકુએ તમારો ભાગનો મળશે 2 રૂપિયા મજૂરીએ હું તમને આલી દે તે તાર વેણા હેણી રો ખબર તો હું ઘણીએ રાખું ત્યાં કરશન કટ્ટું ભરાઈ રવા જોઈએ કઈ ચીકુ દેખાત નહીં કેમ બોલતા ને ઉતરતા નહીં તમે કાકા ભરાઈ રહ્યું હવે આ ભરી રવા થયું તો આલજો હમણાં લબડતું કરજો હું લઈ લઉં ફટાફટ હેડજે એક વાત કહું હા પેલા પૈસો ને સોમાં બે લડોણા શું કરતા લડવાના હતા સી કરી એમ કોક ભેસી ભેટું મારીને મો લડોણા એ તો શું લડવાના તું ચીકુ લાવજે ફટાફટ લ્યો પકડજો આ વજન તો ખાચો છે લ્યા
હા બધું ઉખડી જ લીધું. કઈ ચીકુ રાખ્યું નહીં હારું કર્યું છોકરો ઓળો ઉતરી જાય પડો નહીં મો હારું. હાય કરછાની કરતા તમારે મરી જ જવાનું હું કોક દાડો આવી રીતના ધમકો મારા હે પણ પડ્યો હું તો. કાળું રાગે ઉતરી ગયું ભાઈ લે તું કટ્ટું હાય રે ઉભો. લે હડો મોર થઈ જાવ બધા હા હેડો ફટાફટ હવે હું ગોવિંદજી કંકોડો ખાઈ ચીકુ ના હાટે હાશન સરસ લાગ્યો ને તો આ છોકરો ના બોરે પાણી પાઈ દેજે આપડા ડોળથી પાઉં? એ બોરે પાણી પાઈ લે પાણી આવે થી એમ ના કહેતો. હા ડોળીથી પાઉં. એટલે પણ આ ચાલુ તો હે ડોળે ની શું જરૂર હે આ છોકરો પાણી પી લે ફટાફટ હો પેલી બાજુ અવાડામ ન પડો પાછા ના દહીં દળાવા નતા ગયા ખેતરમાં જતા બે છોકરો તો તેથી ઘેર રાખું થોડું કામ હતું એટલે લઈ ગયો તો કુવા ઉપર એટલે મારી બેટો છોકરો ને તો કામ હતું આ તો એક ખીચડી વેડવાની હતી કે અમાર કદી તો અમારી હું વાત કરો હા તે છોકરાને કીધું હેડો થોડો ટેકો કરે ધપાટપ પછી તને ખાવાની તેની પાછા આવીએ કીધું તે મને થોડા હાલવા દો કે એટલે પણ પાકથી એટલે હાલું કે હાલતો એકલો દૂધ દીવું હાલું તમને પાકીને એટલે ભીખાજી લઈ જાય છે હાલતો હું કાચો એટલે એકલો દૂધ એટલે લુગડા બગડી એવું એટલે અમે કટ્ટામાં ભરીને લાયા એટલે પાછી ને કહેવો કે નહીં કહો ના ના એમ કેવરાવે ને તમને થોડો હાલો એમ તો હા તો બસ લઈ જો તમે બીજું શું કહો હારું તમે હેડે હેતર મજા આ તો હું ઓટો મારવા દાદા કર્યું તો વાદરો બાદરો મોડા પર આવ્યો ગવામાં આવ્યા ના હોય એ હારું મારા સમય આવ્યો તો ભાડો તો વાટમાં આખો તો કરતા જાય તણ હો હા હા હેડો હારું જો હેડો હેડો છોકરો આપણે ઉપાડ લે ફટાફટ આ મને લાગે કાકો ને ભત્રીજો ને બધા આખી ગેંગને લઈને ગયા તો પડ્યા નહીં લાગતા રે હવે આપણે હું આપણે તો જાય ખેતરમાં આ ભાઈ વળી નવાઈ ની ચીકુડી વાવી હતી એ ખબર ના રાખતા અમે મેકલ જીબરા અઢે છે તેને. અલ્યા તારી મારા બેટા ચીકુ તો આજો. અલ્યા તારી એકે ચીકુ છે ને કોણ લઈ ગયો હોય તો ચીકુ હરામ એકે દેખાતું ના આમ ખાસો બધો ચીકુ હોય ને. કોઈ છે ને બરાબર લાવો યુવાન જ કહેતા હું ચીકુ બીકુ છે ને શું ખબર રાખવા નીકળતા છીએ અમે જોયું પાણમાં ભાઈ ત્યાં ચીકુ આવ્યા ને પહેલથી રખવાડો કરવા નીકળશી ભરા ભાઈ હું બાબા બાબા આવો છું માં કોઈના ભીખાજી પેલા ગોવિંદજી રે ને ઓવા હા ભાઈ હા આપણે ચીકુ આવ્યા ને હજી કને પહેલથી રખવાડો કરવા નીકળ્યા પર આમન તો એવું ના આવે ચીકુ તો આયા કા રીત ના આવે ઉનાળો આબા છું ઓ તો કોઈ ના તો જોજી લાવજો ખાલી ફોન કરું ખોટો વગર બાબત રખડાવા નીકળી મને ચીકુ આવ્યા તો ત્યાં પૂછ્યું ચીકુ હતા કે નતો મને એવું ખબર મને તો રખવાડો કરવા મેલ્યો તો યોને એટલે સુબાન હોય તો ચીકુડી હતા જો તા ભાઈ ના હોવા ઉભા હતા લ્યો હલો ભાઈ તમે ઓય આવજો ઓય ચીયું ચીકુડી પર ચીકુ છે જોજો તમે વગર માં પણ રખડાવા નીકળી દીધો મને ઓય આવજો તમે પેલા ઓય આવો ઓય એકે ચીકુ છે ને કે ચીકુ તે કોક લઈ જા કોણ લઈ જા પરું હા ઓય આવો હું ઈ જ છું હા આમ તો સીમા ચીકુ તો હોય જ પા હોય તો ખરો પણ શું ને લેજે જોઈએ એ હેડજો બતાવું તમને બતાવો હેડો ઉનાળા બધે ચીકુ હોય ને વાત જ ના હોય ચીકુડીને ખબર રાખવા મોકલે એટલે શોમો વળી કે ચીકુ ને હવારમાં તો જોઈ ના આવ્યો હું આ બધા ચીકુ જો છો તા જોવાને જોર આવે મને લાગે શોમો કે ચીકુડી ને ચીકુ ને મને લાગે વાદરો પાડી નહીં છે બધા ચીકુ હવે જાવ તાણે ખબર પડે ચીકુ છે કે નથી ફોન તો ફોન કર્યો પરો જોજો તમે એક ચીકુ દેખાય છે વાત તો તારી સાચી છે માં એક ચીકુ આમ ચીકુ તો હોવું જો ભા ફૂલે ના જોજો ચીકુ તો ચીકુ પણ આને કી ચીકુ આવ્યો છે વાદળો ગમે તે ખંચે નહીં લાગી આ જોજો તો દેખાય તમે ચીકુ ગોવિંદજી તમારે ચીકુ ચીકુ જ નહીં તારી હવારમાં હું આવ્યો ને એટલે જેટલું ચીકુ વળી ગયું તો તારે ગાત થઈ ગયું હું ના મને લાગે કોક ચીકુ પાડી ગયું ઠા પાડી ગયો છે યાર
કોઈ ના પાડી દે આયા જ ના તમે ખોટો વગર મને અરે ભાઈ રખડાવી દીધો. હવારમાં હું આવ્યો ને એટલે તો જેટલો ચીકુ વળી ગયો તો તું તને કોણ લઈ જતા જ તકતો થોડી વારમાં તો ગાયબ થઈ ગયો. તમે કઈ આયા હોય હું હાલે થોડી વાર ના એટલે તો કોઈ નતું હોય કણ. હું કીધું તે વળી પાડીને તો હારી મોકલી દીધો હોય તો અઠો અઠે ના ના કોઈ મેકલ્યો ન આખે એવા ન મેં તમારા હજુ. આ તો મોકલી દીધો હોય ને તો ક્યાં ચીકુ ન હે ના ના કોઈ મેકલ્યું ના અમે તો શું કરવા મેકલ્યા તમને પૂછ્યા કરું કે મેકલ્યું કદી એવું. આ તો તાર ડોશી મંગાવ્યો એ બેઠા બેઠા કે ચીકુ મોકલી દીધો તો વળી આ તો કટ્ટું ભરીને મોકલાવી દી ના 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 મેકલ્યો અમે તો. બાપા જે હોય હાથ ચૂક્યા બા તો ભોય ના, પડે ના. ને તાણ. તને વહીથી તો કોણ લઈ જાય ચીકુ આ ઘાસ ને કોક ને ભાજેલું તો દેખાય છે. ઘાસ તો વાદરો હોય આવે બીજું તો કોણ ભાગે તો ત્યાં ઓદરો ખાઈ ગયો આટલો બધો ચીકુ મારા બેટા ચેટલો હશે એમ તો. ગોવિંદજી હા હું એમ કહું કે કઈ સુબાનું કાપલું ચિયું તાન છે આપલા હસોડા નો હા હોકા મોણમ જાતો તમારે કાપલું શું જોવું આ રીયા, આ રીએ. આ સુબા હમણાં રાયડા બધું સુબાનું ઓવા. એનું જ છે કાકા કે ઊભો કે જોયો વાહ રે રે એ ઓય. રાયડો. ઈયન કઈ ચીકુડી વાઈ એના બાપ ના ભાઈએ ચો ચીકુડી વાઈ ને એની ચોથી વાઈ છે તો તારે આખી સર્કલ લઈને જાતો ચીકુનું કટ્ટું ભરીને એવું છે અને હું એને કીધું છો જઈને કે અમારે ચીકુ વેળવાય જતા હા ઇવન હવારમાં હું આ ચીકુડી પરથી ઉતાર્યા હતા ગોમનો ઘણો છોકરો હતો એ આથી તો અને શોમા હા. ઉપર ચડી ગયા હતા મેં કીધું વાદરું પણ આ તો જેટલો મોટો બુઢિયો હે રે આ એના વધોને એમ જોર આવ્યું હોય ચીકુ પાણી રેડો તે હવારમાં બે ત્રણ ચીકુ તો હાથમાંથી હું ઝૂંટાઈ લીધો હતો તો એ જ ના લઈ ગયો તાન. મને એવું લાગે કે એ જ લઈ ગયો છે તો સુડાન છોડું ના હું ખરેખર સોમલાન ચોળ ખાઈ રહ્યો હવે. એમાં તો તમે ના પાડી છે ને એમાં રીસે બનીને આવું પગલું ઉપાડ્યું છે હા એટલે બે ત્રણ તો ધોકો મારીને હું તો જો આ એમને નહીં સુબા લઈ જા હેડો એ પકડો ને તમે એવા થઈને અરે પણ પૂછ્યા કા જાંગ ચીકુડી પર ચડી દો એટલે અમારો છોકરો ને હા તાણ એટલે કે મારા કરશન્યા બદલે હું લઈ દઉં હવે કરશન્યા મરતો હવારમાં એને બે ચીકુ લઈ જા દીધો જ ને તમારા હજુ સુધી ચીકુ વળજો રત એને તો શાપ તળિયા ઝાપટ કરી ગયો એ તો તમારે ખબર રાખવી પડે કે હાચી વાત કે ભીખાજી. તમે આ નાક જેવો અને આકડો નાક જેવો. મારો ઓળખે કીધું ને બધે મને શું કહેવાય હા કે ભારે પડશે તે ભારે પાડી ને હો. ખરેખર લઈ ગયો હવે તો આ સુડાન પણ છોડું છોડો ને. ને ટોટિયા ભાજી નાખું હા તે જો હેડો હેડજો, તાણ. હેડો. હેડજો ખાલી એને આ તો ભાજીનો. પંચેરીનો ઓફરો. કાજી હેડો તમે હું તમારે ઘેર જવો હતા અરે હેડો કે હેડો કે તમે. પણ જો આપણે એ બોલશી ને આપણે પા મગજને ખોટું એ પા પણ હો કર્યા ખોટું હોય તો આપણે તોડવું જ છે હેડો તમે આખી જિંદગી ખોટું છો જ. બધા કમ્પ્લેટ હે ને બધામ કમ્પ્લેટ મૂકી દે બાજુની જોડે એટલે પાછી થાય તો કીધું ફટાફટ હેડો મૂકી દે તો બહાર આપણે વાડે આવું છે રોમ કોમ ઘણું હે પાછું હેડો હવે ફટાફટ હેડજો તો એ છે ને બેસવાનું ત્રણ ભરે અને ઢોર બોર પાઈ નો જે પાછું આવું કીધું ફટાફટ હું આ બેઠો એટલે ગળા આ રહ્યો ચોર એય! તમે કેમ આ ચોકો લઈ લઈને એ બરાબર તો ચીકુડી જો તો ના હું તો નતો જો ચીકુડી હું હતું સાચું બોલી દે સાચું બોલો સાચું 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 બોલ અલ્યા સાચું બોલ સાચું બોલો બોલ. હું જોઈ જો ના વાત કહું આ ભીખોજી ક્યાંથી આયા તમારાથી હું તો જો તો એને હેતરમાં મારા હેતર જાતો ને આ શોમો બબર તો આવ્યો કે હા. એ મૂકી બબડી એટલે કે મારા ભાઈએ કે ચીકુ જોવા મેં કે ચીકુ આવ્યા જ નહીં એટલે મૂકી ચીકુ આવીને આવું બને ને હું હા, પણ જો સાચું બોલ. ગોવિંદજી ફોન કરે કે ચીકુ આ તો કે હતો ને કે હતા તો છે ને એને પણ હું એમ કીધું સુબા લઈને તને એ જશી તાં અલ્યા પણ તારા મૂર્ખા ચો કહેવાનું આવતું તું આવું તમે ચીકુ લાવો એમ કહી દેજો ચીકુ લાવી દો ખાલી. અરે હલો ભાઈ, ચીકુ. ભા કરીને કે જો કે તું ચમ કહી દીધું બે ફાટકા કરી લો કે કોળામાં સોના મના ઘેર જતા રહો ને તો હારી વાત છે આવા કોડાઈ તો હું ઘણો બળી તો ફાડી ન અરે લઈએ. બાપા, અમારો ફાડી અમારો દીધો. લઈ લીધો અમારો ને અમારો કોડો તો નહીં બોલો અલ્યા, ભીખાના ડો. અરે મારો મારો મારો. ઓય, તું એ હાગાજી. એ પેલો નાખો લે પેલું કોડું લઈ લેજો મને મારી લે પકડો યાર હવે હારો એક તો કોળામાં મારો કાકો નાહી ગયો પેલા ભત્રીજો અરે હોકા જો એ તો. એને બે હાથ બેસ બેસ મને છોડજો બેસ. તું બેસ. બેસ. લે આમ ફરક. બેહીને તો એક તો કોળા ઉઠો બેહે હવે હાચું બોલ ચીકુ લાયો તો ને ચીકુ તો લાયો તો હું તારે ચમ આવી ચોરી કરવી પડી ભાઈ કે જે મને ચોરી ચમ કરવી પડી એમ તમને ખબર તો હોય તમે મારા હાથમાંથી બે ચીકુ લઈ લીધો એ બે ચીકુમાંથી હું એક જ ચીકુ રાખતો હોઉં છું પણ તમે મને બે ત્રણ ધોકા માર્યા તમારે
તો ધોકા તો મારું જ કે વગર પૂછે ચીકુડી પર ચડી ગયા એટલે ચીકુએ રોણેમથી તમને પાછો તો આવ્યો તો ભાઈ તો તમારે એટલું બધું ક્યાં કરવાનું આવતું હતું તો તારે ચોરી કરવા અલ્યા ચોઈટા તું કે મારેથી વેલા તા શેઠે તો ચીકુડી વાઈએ કલી આવળે ને વાયો ચીકુડી તમને તો હું હાલતો તો રોણેમથી એમ તો પાછો હતો અડધું કરતું આવી છે તમને પણ મારે ખાવો ને હે ચોઈટા દુશ્મન પણ તારે મને એક જ કહે લે ખૂબ ભાઈ લઈ જા તો હું યાર, હું તો કીધું છે કે ભાગજી વગર ભીખા તોડજો અને હું કીધું છોડ. ભીખાજી બરો આ શોભાજી શું કરો તમે આ ચોર છે એક જાતનો. આ કરશનને દોડતો આવે કે મારા વાડા મારીને બધા મારવા બેઠા એ બધા આ કે મારા બાપાને તો હાલ મારી નોકરી એમ કરતા હતા તો સુભાના ગોવિંદજી તમે કેમ ધોકા લઈને આવ્યા હો? પૂછો ને કે હું કરીને આવ્યો શું કરી દો સુભા તમે હવે હું હે ને વાના ગોવિંદજીના હેતરમાં જઈને હેડ્યો બરોબર તે હું ચીકુડી પર ચડી કે લાવ્યા કરસન્યા માટે ચીકુ લેતો હતો તે હું 2 ચીકુ લીધો 2 ચીકુ એનો ગોવિંદજી બાજે હું પાછો હાલ દીધો ને તો મને 2-3 ધોકા માર્યા હાથ ઉપર ગોવિંદજી તમારે વચ્ચે બે ચીકુ ઓછો થઈ જવાના તો તમે તો 2 ચીકુ લેવા દીધો હોત તો આજે અમારા છોકરા ચીકુ બાળા ના સડી ગયા ચીકુ લેવા હવે સુભા તમારી એ ભૂલ હે, કોઈને પૂછ્યા વગર કોઈને ખેતરમાં તોડાય ન કોઈ વાત સાચી પણ ખેતરમાં કોઈ હાજર નતું ને કે હું તો કઈ નહીં લઈ લેત મારે તો હું શરમ હતી તો ફોન કરવો પડે પણ હવે આપણો ગોવિંદજી 2 ચીકુ લીધો એમાં તમારે શું આટલો મોટો ઝઘડો કરવાનો આવે અરે ચીકુડે આખી ઉડી નહીં ગઈ આખી વેલી નહીં ચીકુ હોય તો આખી કે ઓમ ગુંપરોય ન હરાયો ચીકુડી પર આ કઈ ચીકુડી જોડી દો વાત છોડી દે ચીકુ નામ જ કાઢી નાખ્યું. સુભા તમે કેવા ખોટા મોણા કેવરો કે હવે કોકને થી ચીકુડી તમારે આખી વેડીને છો લાવવાની આવે તમારી વાત સાંભળો તો આમ પાણી જીસીબી નથી ને કાકા આગાડજો મેં કે પાણી નો ખોય મનો કાકાજી, આપો તમે આપો ધપી દો. આવા ચીકુના આવડા આ ચીકુડી માટે તમારે આટલો મોટો ઝઘડો ન કર્યો રાય ને તમારે કોકને પૂછ્યા કે ચીકુ આટલો બધો બટી ન લાવે તમારા બાપો નતા બાબાજી આઈ કર હું તો બે જ લીધો તો એક કરતા વધારે નતો લીધો પણ મને તો ધોકા મારે બે ચીકુએ જબરદસ્તી લડાઈ પૂછ્યા વગર ચડી લઈ લીધો કે તમે પૂછ્યું તો ઈ તમે કોણી લેડવા જ્યાં તા તે તોડવા ચડ્યા હતા હવે ફળ સાથે જક્ષીજી વાટમાં તે ગમે તે આવતો જાતો 2-3 તો તોડીને ખાતું હા તોડે એ વાત છે પૂછ્યા કે કોકના ક્ષેત્રમાં ના તોડાય એ તમારી ભૂલ છે આ ગુંજિયા મોણસાઈ ભૂલી જાય વાત નક્કી થઈ ગઈ હો પણ સાહેબ ભૂલી જાય એવું જ કર્યું કે તમે હવે આખી ચીકુડી વેડીને આવી એવો ચીકુડી તમારી તો એ વાપસ જતા હું એક દળે શેઠેથી હેડ્યો કીધું કેરીઓ આવી હતી ઉનાળાનો સીઝન હતી 2 કેરીઓ લીધી મને બોલાવવાની પાછી લીધી પછી હું લેવા દઉં અરે તમે પેલા એવું કર્યું તાણો મને તમારે ચીડી આવું કર્યું ને એ વાત સાચી એટલે મને તો મોટા કંપામ લઈ જાય ને તો આ તો આખો કંપો ઓછોની ઘેર લાવી એવા માણસો યાર જોઈતા અને વળી મને દાદાગીરી કરી હેડો પેલા 2 ચીકુડી તો કોઈ રાનો મને કેરી એને પણ તમે ઓની માફી માંગો પડી કારણ કે તમે આખી ચીકુડી વેડીને લાયા અને તમે ભૂલ કર્યા તમે બીજા છોકરો ગોમને શીખવાડો તો ચોરી કરતા હા માફી માંગો પડી તમે ઓની માફી તો માજી લો ગોવિંદજી તું કરશે ને પગે પડી ગોવિંદજી મારે પગે ન પડવું અમાર માફ કરી દેજો અમે ભૂલ કરીએ બદલ માફ તો કરી દઉં પણ તમારે જો આવીને ચીકુ ખાવા હોય ને તો મને પૂછીને કોણ તો હું તો તમને આલો પણ તો વગણ પૂછે ચડી જાય એટલે અને પેલો ચીકુ જે લઈ જાય ને હો લઈ જાય મારા પાસે ન જતો અને એટલામાં તમારા મહેલામાં છોકરાને એમ ખબર દેજો હારું હારું હવે છોકરો નાલજો બરા ને એકલા ખાજો મત ના ચડી ગોવિંદજી ની બીજે ચોઈ મત જાજો આ તો ગોમનો માણસ છે એટલે સારું કર્યું આ તમારે કોઈ ખાલી માર જોડે જ કરીને બીજો છે ને જેલમાં ગલાઈ દે હારું હારું હવે ચોઈ નહીં અડવો લેડો ગોવિંદજી દાણ આપણે હેડો. લેડો એ આવજો ભીખાજી. આ મારો બનાસકોઠો